ફર્સ્ટ પાર્ટમાં આપણે ડાયાબિટીસને શરૂઆતથી ઓળખીને કેવી રીતે અટકાવી શકાય તે વિશે સમજ્યા. આજે આપણે ડાયાબિટીસને કોઈ પણ દવા વગર જડ મૂળથી દૂર કરવાની સ્પેસિફિક વેલનેસ થેરાપી વિશે જાણીશું. પહેલા ભાગમાં આપણે વાત કરી તે મુજબ ભારતમાં દર 7મી વ્યક્તિ ડાયાબિટીસથી પીડાય છે અને ભારતને આજે ડાયાબિટીસ કેપિટલ ઓફ ધ વર્લ્ડ કહેવામાં આવે છે. પણ મોટો સવાલ એ છે કે શું ડાયાબિટીસ ક્યારે પૂરેપૂરી રીતે ઠીક થઈ શકે? આન્સર છે યસ. જો આપણે એના મૂળ કારણે સમજીને લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરીએ તો આ રોગને જડ મૂળથી મટાડી શકાય છે. આજે ઘરે ઘરે શુગરની સમસ્યા સામાન્ય થઈ ગઈ છે. કારણ છે સ્ટ્રેસ, રોંગ ડાયટ એન્ડ સેડેન્ટરી લાઈફસ્ટાઈલ. પણ શું તમે જાણો છો, ડાયાબિટીસ કેન બી કંટ્રોલ્ડ વિથ મેડિસિન બટ ક્યોર્ડ વિથ થેરાપી એન્ડ લાઈફસ્ટાઈલ મોડિફિકેશન, ધેટ ટુ વિધાઉટ મેડિકેશન. ડાયાબિટીસ દવાથી કંટ્રોલ થઈ શકે છે, પણ થેરાપી અને લાઈફસ્ટાઈલ મોડિફિકેશન દ્વારા દવા વગર મટી પણ શકે છે. આજે આપણે જાણીશું ડાયાબિટીસ મટાડવાના એટલે કે ક્યોર કરવાના અદ્ભુત ઉપાયો. ડાયાબિટીસને જડ મૂળથી મટાડવાની થેરાપી સમજતા પહેલા આપણે એ સમજીએ કે ડાયાબિટીસ શું છે. વોટ ઇઝ ડાયાબિટીસ? ડાયાબિટીસ એ માત્ર બ્લડ શુગર વધવાનો રોગ નથી. આ એક મેટાબોલિક ડિસઓર્ડર પ્લસ માઇન્ડ બોડી ઇમ્બેલેન્સ છે. પેનક્રિયાસ દ્વારા બનતું ઇન્સ્યુલિન હોર્મોન બ્લડમાં રહેલા ગ્લુકોઝને એનર્જીમાં ફેરવે છે. સ્ટ્રેસ, ફિયર એન્ડ નેગેટિવ થોટ્સ જેવા કારણોથી હોર્મોનલ ઇમ્બેલેન્સ પેદા થાય છે, જે કોર્ટિસોલ વધારે છે અને ઇન્સ્યુલિનની અસર ઘટાડી નાખે છે. આથી શરીર પૂરતું ઇન્સ્યુલિન હોર્મોન બનાવતું નથી અથવા ઇન્સ્યુલિન યોગ્ય રીતે કામ કરતું નથી અને શરીર ઇન્સ્યુલિન પ્રત્યે રેઝિસ્ટન્ટ બની જાય છે, જેથી શુગર બ્લડમાં જ એકઠી થાય છે. એને આપણે ડાયાબિટીસ મલાઇટસ કહીએ છીએ. હવે ડાયાબિટીસના પ્રકારોની વાત કરીએ તો 3 પ્રકારના ડાયાબિટીસ હોય છે. ફર્સ્ટ ઇઝ ટાઈપ 1 ડાયાબિટીસ. આ એક ઓટોઇમ્યુન કન્ડિશન છે, એટલે કે શરીર પોતાના પેનક્રિયાસ ઉપર હુમલો કરીને તેને નુકસાન કરે છે. સેકન્ડ ટાઈપ ઇઝ ટાઈપ 2 ડાયાબિટીસ, જે લાઇફસ્ટાઇલ અને સ્ટ્રેસથી થતો સામાન્ય પ્રકાર છે. અને ત્રીજો ટાઈપ છે જસ્ટેશનલ ડાયાબિટીસ. આ પ્રેગ્નન્સી દરમિયાન થતો શુગર વધવાનો રોગ છે. આજે 90% કેસ ટાઈપ 2 છે, જે લાઇફસ્ટાઇલ બેઝ છે અને રિવર્સિબલ છે. હવે આપણે સમજીએ મિકેનિઝમ ઓફ ડાયાબિટીસ, એટલે કે ડાયાબિટીસ કઈ રીતે થાય છે. જ્યારે આપણે વધારે રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ, સુગરી ફૂડ્સ, ઓઇલ, જંક ફૂડ્સ ખાઈએ છીએ અને સાથે સતત સ્ટ્રેસ રાખીએ છીએ, ત્યારે શરીર વારંવાર ઇન્સ્યુલિન છોડે છે. લાંબા સમય પછી સેલ્સ એ ઇન્સ્યુલિનને રિસ્પોન્સ આપવાનું બંધ કરે છે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ થાય છે, ત્યારે ગ્લુકોઝ એનર્જીમાં કન્વર્ટ થતું નથી અને બ્લડ શુગર વધે છે. રૂટ કોઝિસ. ડાયાબિટીસનું મૂળ કારણ ફક્ત મીઠાઈ નથી, પણ સ્ટ્રેસ એન્ડ એન્ઝાઇટી, રોંગ ડાયટ, સેડેન્ટરી લાઇફસ્ટાઇલ, લેટ નાઇટ સ્લીપ, ઇમોશનલ ઇમ્બેલેન્સ તથા હોર્મોનલ ઇમ્બેલેન્સ. યોગિક સાયન્સ મુજબ આ રોગ મનોમય કોષના અસંતુલનથી ઉદ્ભવે છે. ડાયાબિટીસના કોમ્પ્લિકેશનની વાત કરીએ તો જો ડાયાબિટીસ કંટ્રોલમાં ન રહે તો તે કિડની, આંખ, હૃદય અને નર્વસ સિસ્ટમ પર અસર કરે છે. એટલે જ પ્રિવેન્શન ઇઝ ઓલવેઝ બેટર ધેન ક્યોર. સ્ટ્રેસ હોર્મોન જેવા કે એડ્રીનાલિન, કોર્ટિસોલ પણ બ્લડ શુગર વધારતા હોય છે. સો ઇટ્સ નોટ જસ્ટ એ ફિઝિકલ ઇશ્યુ, ઇટ્સ એ માઇન્ડ બોડી ઇમ્બેલેન્સ. હવે આપણે એ સમજીએ કે ઉર્ધ્વ વેલનેસ થેરાપી દ્વારા ડાયાબિટીસને જડ મૂળથી કઈ રીતે મટાડી શકાય છે. ઉર્ધ્વ વેલનેસ થેરાપીમાં અમે 2 પ્રકારની થેરાપીનો ઉપયોગ કરીએ છીએ. તેમાં પહેલી છે સબકોન્શિયસ હીલિંગ થેરાપી. આ થેરાપી માઇન્ડ ઉપર અસર કરે છે, જ્યારે બીજી લાઇફસ્ટાઇલ મોડિફિકેશન થેરાપી બોડી ઉપર અસર કરે છે. જ્યારે આ બંને થેરાપી દ્વારા બોડી અને માઇન્ડ વચ્ચે બેલેન્સ થાય છે, ત્યારે શરીર પોતે જ ઇન્સ્યુલિન બનાવવાની અને ઉપયોગ કરવાની શક્તિ પાછી મેળવી લે છે. સબકોન્શિયસ હીલિંગ થેરાપીમાં અમે ગાઇડેડ રિલેક્સેશન અને અન્ય પાવરફુલ ટેકનિક દ્વારા માઇન્ડને ડીપ ટ્રાન્સ સ્ટેટમાં લઈ જઈએ છીએ, જેથી પાસ્ટ ટ્રોમા અને સ્ટ્રેસ દૂર થાય છે અને માઇન્ડ રીપ્રોગ્રામિંગ દ્વારા પોઝિટિવ ઇમેજિનેશન સેટ કરવામાં આવે છે, જેમ કે આઈ એમ હેલ્ધી, માય બોડી ક્રિએટ્સ પરફેક્ટ ઇન્સ્યુલિન વગેરે, જેનાથી પેનક્રિયાસનું હીલિંગ થાય છે તથા નવી એનર્જી એક્ટિવેટ થાય છે. બીજી છે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન થેરાપી. ડાયાબિટીસ ક્યોર કરવા માટે મનની સાથે સાથે શરીરને પણ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન દ્વારા સંતુલિત રાખવું જરૂરી છે, જેનાથી શુગર કંટ્રોલ કુદરતી રીતે જ થાય છે. આ થેરાપીના 7 મહત્વની મુદ્દાઓની વાત કરીએ તો એમાં પહેલું છે સવારે ઉઠતાની સાથે જ રાત્રે પાણીમાં પલાળેલા આશરે 21 જેટલા મેથીના દાણા ખૂબ ચાવીને ખાઈ લેવા જોઈએ. મેથીમાં ફાઇબર અને એન્ટી ડાયાબિટીક કમ્પાઉન્ડ છે, જે બ્લડ શુગર ઘટાડે છે અને ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારે છે. આ મેથીના દાણા ખાધા પછી 1 કલાક માટે મોર્નિંગ વોક, યોગા, પ્રાણાયામ અને યોગ નિદ્રા કરવા જોઈએ. મોર્નિંગ વોકથી ગ્લુકોઝ એનર્જીમાં ફેરવાય છે
યોગ અને પ્રાણાયામ દ્વારા કોર્ટિસોલ ઘટે છે, જે શુગર વધવાનું મુખ્ય કારણ છે. યોગ નિદ્રા દ્વારા મનને શાંત રાખીને શુગર લેવલ સ્ટેબલ રાખી શકાય છે. ડાયાબિટીસ માટે જરૂરી યોગાસનની વાત કરીએ તો ધનુરાસન, અર્ધ મત્સ્યેન્દ્રાસન, વજ્રાસન, પશ્ચિમોત્તાનાસન અને સૂર્ય નમસ્કાર જેવા આસનોથી પેનક્રિયાસનું એક્ટિવેશન અને હિલિંગ થાય છે. પ્રાણાયામમાં અનુલોમ વિલોમ પ્રાણાયામ સૂર્ય નાડી અને ચંદ્ર નાડી તથા રાઇટ બ્રેઇન અને લેફ્ટ બ્રેઇનને બેલેન્સ કરે છે, જ્યારે ભ્રામરી પ્રાણાયામ સ્ટ્રેસ લેવલ ઘટાડે છે અને કપાલભાતી પ્રાણાયામ પેનક્રિયાસને સ્ટિમ્યુલેટ કરીને ઇન્સ્યુલિન હોર્મોનનું પ્રોડક્શન વધારે છે. ત્રીજું, દૂધ કે ચાયમાં તજ ઉમેરીને નાસ્તા સાથે લેવાથી બ્લડ શુગર સ્ટેબલ રહે છે. ચોથું, રાત્રે પલાળેલા અંજીર નાસ્તા પછી અડધા કલાકે ખાવાથી ડાયજેશન ઇમ્પ્રૂવ થાય છે અને શુગર લેવલ કંટ્રોલમાં આવે છે. પાંચમું, દર 3 કલાકે થોડું થોડું ખાવું જોઈએ. આ ઉપરાંત તમારા ડાયટમાં નેચરલ ઇન્સ્યુલિન હેલ્પર જેવા કે મેથી, વરિયાળી, કારેલા અને લીમડાનો સમાવેશ કરવો જોઈએ. છઠ્ઠું, રિડ્યુસ ધ સ્ટ્રેસ. દરરોજ થોડીવાર મેડિટેશન, હાસ્ય, કીર્તન કરવાથી અને ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક સાંભળવાથી તથા પ્રકૃતિનું સાનિધ્ય કેળવવાથી સ્ટ્રેસ લેવલ ઘટે છે. સાતમું અને અંતિમ છે કીપિંગ વેઇટ અંડર કંટ્રોલ. આ માટે સમ્યક આહાર, સમ્યક વ્યાયામ અને સમ્યક વિશ્રામની સાથે વહેલા સૂવું અને વહેલા ઉઠવું ખૂબ જ જરૂરી છે. રિમેમ્બર, મેડિસિન કેન ઓનલી કંટ્રોલ ધ ડાયાબિટીસ, બટ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન એન્ડ માઇન્ડફુલનેસ કેન ક્યોર ઇટ. આ ટોપિકના કન્ક્લુઝનમાં હું એટલું જ કહીશ કે ડાયાબિટીસ ફક્ત દવા વડે કંટ્રોલ થતો રોગ નથી. એ શરીર અને મનના અસંતુલનનો સંદેશ છે. જ્યારે તમે માઇન્ડ, બોડી અને એનર્જી ત્રણેય સ્તરે સંતુલન લાવો છો, ત્યારે પેનક્રિયાસ ફરીથી ઇન્સ્યુલિન બનાવવાની શક્તિ પાછી મેળવી લે છે. ફક્ત દવા ખાઈને સુગર ઘટાડવું એ સોલ્યુશન નથી. માઇન્ડ હિલિંગ ઇઝ ધ રિયલ ક્યોર. બી યોર ઓન હીલર. Let your body, mind and soul restores its natural balance.